હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વેજીટેબલ ચીઝ સેન્ડવિચ, તે પણ ફક્ત 2 મિનિટમાં. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. વેજીટેબલ ચીઝ સેન્ડવિચ બનાવવા માટે મેં અહીંયા કાકડીને છોલીને સ્લાઇસમાં કટ કરી લીધી છે. સાથે 2 ટામેટાને પણ સ્લાઇસમાં કટ કરી લીધા છે. 2 બટાકાને છોલીને સ્લાઇસમાં કટ કરી લીધા પછી મીઠું નાખીને બાફી લીધી છે. બટાકાની સ્લાઇસ કટ કર્યા પછી જ બાફવી. 2 ડુંગળીને પણ મેં સ્લાઇસમાં કટ કરી લીધી છે. વેજ સેન્ડવિચ બનાવવા માટે કિનારી વગરની આ રીતની બ્રેડ લેવાની છે. તેમાંથી એક બ્રેડ ઉપર ગ્રીન ચટણી લગાવી લઈશું. ગ્રીન ચટણી કેવી રીતે બનાવવી તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. હવે બીજી બ્રેડ ઉપર ટોમેટો કેચઅપ લગાવી દઈશું. હવે આપણે ગમે તે એક બ્રેડ ઉપર ટામેટા, ડુંગળી, બટાકા અને કાકડીની સ્લાઇસ ગોઠવી દઈશું. સ્લાઇસીસ તમે તમારી રીતે એરેન્જ કરી શકો છો. હવે ચપટી મીઠું સ્પ્રિંકલ કરી લઈશું. તમે આના સિવાય મરી પાવડર કે ચાટ મસાલો પણ સ્પ્રિંકલ કરી શકો છો. હવે ટોમેટો કેચઅપ લગાવેલી બ્રેડ વડે નીચેની બ્રેડને કવર કરી લઈશું અને કટરની મદદથી 4 પીસમાં કટ કરી લેવાની છે. હવે આ તૈયાર થયેલી સેન્ડવિચ ઉપર ચીઝ છીણીને ઉમેરી દઈશું. વેજીટેબલ ચીઝ સેન્ડવિચ બનીને તૈયાર છે. તો ફક્ત 2 મિનિટમાં તૈયાર થતી આ વેજીટેબલ સેન્ડવિચ તમે પણ ઘરે બનાવો અને આ સેન્ડવિચનો ટેસ્ટ તમને કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.